Hello friends, welcome to Vamja Education. In this video we will learn Standard 8 Maths Chapter 11 Swadhyay 11.3 question number 4 અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 21મો છે. તો જોઈએ હવે આપણે ક્વેશ્ચન નંબર 4. જો નામ સરસ મજાનું છે, વૃક્ષાર નામ છે. વૃક્ષારે 1 મીટર ગુણ્યા 2 મીટર ગુણ્યા 1.5 મીટર એટલે કે શું? આ લંબાઈ છે, આ પહોળાઈ છે, આ ઊંચાઈ છે. લંબાઈ 1 મીટર, પહોળાઈ 2 મીટર અને ઊંચાઈ 1.5 મીટર માપવાળી પેટીને બહારથી રંગ કર્યો. અહીંયા એક પેટી છે, બહારથી રંગ કર્યો. જો આમાં એક વસ્તુ અહીંયા પોઈન્ટવાળો આંકડો લીધો, એક તો અહીંયા આપણું થોડુંક કામ વધારશે. જો કે પોઈન્ટવાળાથી બીવાનું નહીં, કારણ કે આપણી પાસે તેમનો એક સરસ મજાનો તોડ છે, જેનાથી સરસ મજાનો તમારો દાખલો એટલે કે આપણો દાખલો સહેલો થઈ જશે. ઓકે, એટલે કે આ આખી પેટી છે, એને રંગ કરવાનો છે, એટલે કે પૃષ્ઠફળ શોધી લેવાનું છે. પણ બહારની તરફ બધે રંગ કર્યો હોય તો તેને કેટલા પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે? પરંતુ એક વસ્તુ આપણે વાંચતા ભૂલી ગયા કે તેણે પેટીના તળિયા સિવાય બહારની તરફ બધે રંગ કર્યો છે, એટલે કે નીચે તળિયુંમાં રંગ કરેલો નથી. એટલે પૃષ્ઠફળ શોધશું તો આ ઉપરનો ભાગ, આ ભાગ, આ ભાગ, આ બાજુનો ભાગ, તળિયું આવી જશે અને પાછળનો ભાગ આવી જશે. બરોબર, પૃષ્ઠફળમાં બધી વસ્તુ આવી જાય, પરંતુ એને તળિયામાં રંગ કર્યો નથી. એટલે કે આમાંથી આપણે તળિયાનું ક્ષેત્રફળ બાદ કરવાનું. તળિયું કેવું હશે? જો આવવાનું તળિયું હશે. તળિયામાં ક્યાંય ઊંચાઈ છે તો કે નથી, લંબાઈ અને પહોળાઈ છે. એટલે આનું શું શોધવાનું હોય? ક્ષેત્રફળ. જ્યારે આ પેટીમાં લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ છે તો કે આ લંબાઈ છે, પહોળાઈ છે અને અહીંયા ઊંચાઈ છે. તો આનું શું શોધવાનું હોય? પૃષ્ઠફળ. 3 ડાયમેન્શન એટલે કે 3D આકૃતિ હોય એનું પૃષ્ઠફળ. 2 ડાયમેન્શન એટલે કે 2D આકૃતિ હોય એનું ક્ષેત્રફળ શોધવાનું થાય. ડાયમેન્શન એટલે કે બાજુ કહી શકો. 2D એટલે કે 2 ડાયમેન્શન એટલે કે 2 બાજુ એટલે કે લંબાઈ અને પહોળાઈ, આ 2 જ વસ્તુ હોય. 3 ડાયમેન્શન એટલે કે 3D, જેમાં 3 વસ્તુ હોય, લંબાઈ હોય, પહોળાઈ હોય અને ત્રીજી ઊંચાઈ પણ હોય. ઓકે, જો આવી નાની નાની વસ્તુ હું તમને સરસ સમજાવું છું. તો સૌથી પહેલા લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ લખી લઈ. પેટી નથી લખવું, ખાલી ડાયરેક્ટ લખીએ, નહીં લખવું જોશે. પેટી માટે L એટલે કે લંબાઈ, B એટલે પહોળાઈ, H એટલે કે ઊંચાઈ. L 1 મીટર, B છે એટલે કે પહોળાઈ 2 મીટર અને ઊંચાઈ 1.5 મીટર. તો અહીંયા હું લખું 1 મીટર, અહીંયા 2 મીટર અને ઊંચાઈમાં 1.5 મીટર લખું છું. હવે આપણે પૃષ્ઠફળનું સૂત્રનો ઉપયોગ આમાં કરી લઈ. તો આમ લખું, પેટીનું કુલ એટલે કે તળિયા સાથેનું જ પૃષ્ઠફળ આ નીકળે. કુલ પૃષ્ઠફળ બરાબર શું સૂત્ર છે પૃષ્ઠફળનું? 2 લંબાઈ પહોળાઈ વધતા પહોળાઈ ઊંચાઈ વધતા ઊંચાઈ લંબાઈ બરાબર. હવે કિંમતો મૂકો. 2 લંબાઈ પહોળાઈ એટલે કે 1 ગુણ્યા 2 વધતા પહોળાઈ ઊંચાઈ છે એટલે કે 2 ગુણ્યા 1.5, તો 2 ગુણ્યા 1.5 વધતા ઊંચાઈ લંબાઈ છે એટલે કે 1.5 ગુણ્યા 1 એટલે કે 1.5 ગુણ્યા 1. હવે આપણે આગળ સાદુરૂપ દઈએ તો એ જ વસ્તુને મેં અહીંયા લઈ લીધી છે. હવે આપણે સાદુરૂપ દેતા જઈએ તો કે 2 હવે જો શું છે? 1 ગુણ્યા 2 એનું શું થશે? 2 વધતા 2 ગુણ્યા 1.5 એટલે કે 1.5 2 વખત એટલે કે 3 થશે. બરોબર, એમને મેં ખ્યાલ આવી જાય. એમ ન આવે તો ચોખ્ખો ગુણાકાર કરી લેવો. કેવી રીતના? તો કે 1.5 ગુણ્યા 2, 5 2 10 નો 0, વધી પડી 1, 2 1 2 ને 1 3 અને પોઈન્ટની નીચે પોઈન્ટ એટલે કે 3.0, જેને ખાલી કહી શકો 3, એટલે કે આ બેનો ગુણાકાર થશે 3 વધતા 1.5 ગુણ્યા 1 શું થાય? તો કે 1.5 થાય. હવે સરવાળો તો કરતા આવડી જાય. કેવી રીતના? 2 વધતા 1 3 વધતા 1 4 અને 0.5 છે એટલે કે 4.5 એટલે કે 2 ગુણ્યા 4.5. હવે 4.5 ને 2 સાથે ગુણો. 4.5 ગુણ્યા 2, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો, એક એમ ધ્યાન રાખવાનું. 5 2 10 નો 0, વધી પડી 1, વધી આગળ મૂકી શકો. 4 2 8 ને 1 9, પોઈન્ટની નીચે પોઈન્ટ એટલે 9.0, જેને ખાલી આપણે 9 કહી શકીએ. પોઈન્ટ પછી 0 આવે તો એ આપણે ન લખીએ તો ચાલે. બરાબર 9. અને શું છે? તો કે એકમ છે મીટર અને પૃષ્ઠફળ શોધેલું છે એટલે મીટરનો વર્ગ લખવો ફરજિયાત છે. આમાં સેન્ટીમીટર લખીને ન આવવું, અને મીટર લખો તો ઉપર વર્ગ લખવો, કારણ કે પૃષ્ઠફળ શોધ્યું ને. હવે આપણને આખું તળિયા સાથેનું પૃષ્ઠફળ મળ્યું.
હવે એમ કીધું છે કે તળિયામાં કલર કરવાનો નથી. જો બે પીછડા તળિયામાં મારી દીધા હોત તો હવેની આપણી મહેનત દાખલાની બચી જાત, પરંતુ ચાય કરીને મારેલા નથી, કારણ કે આપણને દાખલો ગણતા શીખવાડવું છે એટલા માટે. તો જુઓ, તળિયું આમાંથી બાદ કરવાનું છે. તો આ તળિયું, તળિયાની લંબાઈ કેટલી? પહોળાઈ 1 મીટર અને લંબાઈ કેટલી? 2 મીટર. તો કે તળિયાની લંબાઈ 2 મીટર અને પહોળાઈ છે એ આ, એટલે કે 1 મીટર આપેલું છે. તેનું ક્ષેત્રફળ શોધીને માંથી બાદ કરી દઈએ. તળિયા માટે લંબાઈ કેટલી છે? 1 મીટર. ફરી પાછું જોઈ લઈએ આપણે. લંબાઈ 2 મીટર છે અને પહોળાઈ 1 મીટર છે. લંબાઈ 2 મીટર, પહોળાઈ 1 મીટર. તળિયાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે 2 ગુણ્યા 1 બરાબર 2. અને ક્ષેત્રફળ છે એટલે મીટરનો વર્ગ લખવો પડે, ખાલી મીટર લખો તો ચાલે નહીં. હવે આ કુલ પૃષ્ઠફળમાંથી તળિયાનું ક્ષેત્રફળ બાદ કરી દઈ એટલે જેટલા ભાગમાં પેટી રંગવાની છે એટલો ભાગ મળી જાય. તો લખશું પેટી રંગવાનો ભાગ બરાબર આ કુલ એટલે 9 મીટરમાંથી 2 મીટર બાદ કરીએ. હવે મને આમાં કંઈક ભૂલ લાગે છે. કેમાં? જોવો જોઈએ અહીંયા. તો કારણ કે 3 + 2 5 થાય, તો અહીંયા આપણે 4.5 શું કામ લખ્યા? 5 કરતાં તો મોટું જવું જોઈએ. ફરી પાછું એકવાર જોઈ લઈ. 3 + 2 5 અને આ એક 6, એટલે કે 6.5 આવે. તો આપણે લખ્યા 4.5. તો 6.5 એટલે આવી રીતના નાની નાની વસ્તુ ધ્યાન રાખવાની. હવે આનો ગુણાકાર મોઢે થાય 6 2 12 અને 0.5 ગુણ્યા 0.5 એટલે અડધું ગુણ્યા અડધું આખું, એટલે કે 12 + 1 13. પરંતુ એમ છતાંય હું કરી દઉં 6.5 ગુણ્યા 2. અહીંયા પોઈન્ટની આગળ આપણે આમ 0 ગણી શકીએ. 5 2 10 નો 0, વધી પડી 1, 6 2 12 અને 1 13. અને અહીંયા પોઈન્ટની નીચે જ પોઈન્ટ મૂકવાનો. પાછળથી એક આંકડા પછી પોઈન્ટ છે તો એક આંકડા પછી પોઈન્ટ મૂકવાનો, એટલે 13.0. એટલે શું જવાબ આવે? 13. હવે આપણે અહીંયા તો આ 13 માંથી આપણે 2 મીટર બાદ કરશું. તો 13 - 2 બરાબર 13 માંથી 2 જાય તો 11 મીટર વર્ગ. તો આપણો તળિયા રંગવાનો ભાગ મળી ગયો. કેટલા ભાગમાં રંગવું? તળિયું નહીં, સોરી, પેટી રંગવાનો ભાગ મળી ગયો. કેટલા ભાગમાં પેટી રંગવી જોશે? 11 મીટર વર્ગ ભાગમાં પેટી રંગવી જોશે. તો આની સાથે સાથે સરસ મજાનો આ ચોથો દાખલો પૂરો થાય છે. આશા રાખું છું કે તમે આખો દાખલો એકદમ સરસ રીતના સમજી ગયા છો. આપણી નાનકડી ભૂલ થઈ હતી, એવી ભૂલ તમારે ન થાય તેનું પણ તમારે ધ્યાન રાખવાનું. હવે જો આ દાખલો તમને વ્યવસ્થિત સમજાઈ ગયો હોય ને તો તમારે ચોક્કસથી વિડીયોને પહેલાં તો લાઇક કરી દેવાનું. પછી તમને સમજાનું છે કે નહીં મને ખબર કેમ પડે? તો કે એના માટે તમે કોમેન્ટ કરીને મને જણાવો તો ખબર પડે. તો તમારે મને એના માટે કોમેન્ટ કરવાની છે તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે ચોક્કસથી શેર કરવાનો છે. અને હા, તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.